नमस्कार, हूँ दीप्ति ब्रह्मभट्ट। જડેશ્રીમાં આપનું સ્વાગત છે। સમાચારમાં આગળ વાત કરીએ તો હાલ નાના બાળકોમાં અનેક હઠીલાલ રોગ અને જીર્ણ રોગ પેદા થયા છે, જેના કારણે બાળકોની સારવાર માટે કરોડોનો ખર્ચ કરવો પડતો હોય છે। ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ આવા એક રોગમાં સપડાયેલો 5 માસનો દૈવિક સોની। અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે રહેતા દૈવિક સોનીને સ્પાઇનલ મસ્ક્યુલર એસ્ટ્રોપી નામની બીમારી થઈ। 5 માસના દૈવિકને છે મદદની જરૂર। દૈવિકને સ્પાઇનલ મસ્ક્યુલર એસ્ટ્રોપી નામની બીમારી, 16 કરોડના ઇન્જેક્શનની છે જરૂર। જેના કારણે બાળકોની સારવાર માટે કરોડોનો ખર્ચ કરવો પડતો હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ આવા એક રોગમાં સપડાયેલા 5 માસનો દૈવિક સોની તેનો પરિવાર મદદની ગુહાર લગાવી રહ્યો છે। સ્પાઇનલ મસ્ક્યુલર એસ્ટ્રોફી નામની થઈ છે બીમારી। મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે રહેતા દેવાંગ સોની પોતે સોની કામ કરી મધ્યમ પરિસ્થિતિમાં જીવન ગુજારી રહ્યા છે। તેમને ત્યાં દીકરાનો જન્મ થયો, તેનું નામ દૈવિક રાખ્યું। આ દૈવિક શરૂઆતમાં સરસ રમતો ખીલતો હતો, પરંતુ 3 માસનો થયો ત્યાંથી શરીરની હલનચલન પ્રક્રિયા ઓછી થવા લાગી। હાથ પગ હલાવવાના બિલકુલ બંધ થઈ ગયા, જેથી માતા પિતા ખૂબ ચિંતા કરવા લાગ્યા અને સારવાર માટે મોડાસા ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા। ત્યારે ડોક્ટરને આ બાળકમાં કોઈ અલગ પ્રકારના લક્ષણ હોવાનું જણાતા દૈવિકને વધુ રિપોર્ટ માટે અમદાવાદ મોકલ્યો। મારું 5 માસનું બાળક છે, એને 3-3.5 મહિના સુધી તો હાથ પગની મૂવમેન્ટ અને હલનચલન કમ્પ્લીટ હતું, પણ 3.5 મહિના પછી પગની મૂવમેન્ટ થોડી ઓછી થતી ગઈ। તો મને ડાઉટ ગયો, તો મેં ડૉક્ટર વિરલ કવિને સજેસ્ટ કર્યું। એમને મને તપાસ કરીને જાણ્યું કે થોડો ડાઉટ લાગે છે, તો આપણે અમદાવાદ ડૉક્ટર હસૃતિ શાહને આપણે ત્યાં રિફર કરીએ। તો હું ત્યાં ગયો બીજા દિવસે, ત્યાં મેડમને તપાસ કરતા એમને થોડો ડાઉટ લાગ્યો, તો એમને કીધું કે આ જીનેટિક પ્રોબ્લેમ લાગે છે, એના માટે આપણે એસએમએન2 કરીને એક રિપોર્ટ આવે છે એ કરાવવું પડશે। એના માટે મેં 25 દિવસ રાહ જોઈ અને પરમ દિવસે એ રિપોર્ટ આવ્યો અને એનું નિદાન SMA1 કરીને ડાયગ્નોસિસ થયું છે। એના માટે એક 16 કરોડનું ઇન્જેક્શન આવે છે, એ માટે આપણે વ્યક્તિઓને અને ગુજરાત સરકાર, રાજ્ય સરકારને આપણે અપીલ કરીએ છીએ, ફૂલ નહીં તો ફૂલની પાખડી આપી મારા આ બાળકને બચાવી લો। ત્યાં 2 માસ અગાઉ કરેલ ટેસ્ટનો રિપોર્ટ 1 દિવસ અગાઉ આવ્યો, તો બાળકને સ્પાઇનલ મસ્ક્યુલર એસ્ટ્રોપી એટલે કે SMA1ની બીમારી જણાઈ આવી। આ ગંભીર રોગ છે, તેની સારવાર ખૂબ મોંઘી હોય છે। આ રોગ સામે પ્રતિકાર કરવા અને નાથવા માટે અમેરિકાથી 16 કરોડના ઇન્જેક્શનની જરૂર પડે તો આ બાળક બચી શકે, પણ પરિવાર મધ્યમ વર્ગીય છે, તેમની પાસે પેટીઓ રડે તેટલા જ રૂપિયા છે। આટલો મસ્ત મોટો ખર્ચ ઉપાડી શકે તેટલા નથી। શક્ય તેટલી મદદ કરવા પરિવારની અપીલ। આટલી મોટી રકમ સાંભળી બાળકના પિતા દેવાંગ સોની અને અન્ય પરિવારજનો ભાંગી પડ્યા, પરંતુ ગ્રામજનોને કુટુંબીજનોએ હિંમત આપી અને સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ માટે અપીલ કરી। તેમજ એક NGO દ્વારા દૈવિક સોનીના નામનું બેંક એકાઉન્ટ ખોલાવી ડોનેશન ઉગરાવવાનું શરૂ કર્યું છે। દૈવિકના પિતાએ પણ 2 હાથ જોડીને વિનંતી કરી છે કે ઇન્જેક્શનની કિંમત બહુ મોટી છે, પણ જો બધા થોડું ડોનેશન આપે તો દૈવિક બચી શકે તેમ છે। થોડા સમય પહેલા મહીસાગર જિલ્લામાં એક બાળકને આવો જ રોગ થયો હતો અને ગુજરાતની તમામ જનતાએ યથાશક્તિ સહયોગ આપ્યો હતો, તો કરોડો રૂપિયાના દાનની સરવાણી પણ થઈ હતી।
અને બાળક બચી ગયું। એ જ રીતે આ બાળકના પરિવારજનોએ પણ અપીલ કરીને મદદની માંગ કરી છે। કઈ રીતે કરી શકશો મદદ? 16 કરોડ નું ઇન્જેક્શન બાળકની આ બીમારીથી આપશે છુટકારો। એસએમએ 1 એટલે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી આ રોગ તાજા જન્મેલા બાળકમાં થાય છે। શરૂઆતમાં નોર્મલ જન્મેલું બાળક હલનચલનથી લઈ અન્ય ક્રિયાઓ કરે છે, પરંતુ જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ આ બીમારીના લક્ષણ વધતા જાય, એટલે કે 3 માસથી વધુ ઉંમર થાય એટલે હાથ પગ હલવાના બિલકુલ બંધ થઈ જાય છે। ZS ટીવી પણ આપને કરી રહ્યું છે અપીલ। સુકાતા જોતા કોષોને જીવંત કરવા તેના ઇલાજ માટે અમેરિકામાં ઇન્જેક્શનની શોધ થઈ છે અને આ ઇન્જેક્શન લગભગ 22 કરોડમાં મળે છે, પરંતુ ભારત સરકાર દ્વારા આ ઇન્જેક્શન પર ટેક્સ કે અન્ય ખર્ચમાં માફી આપતા ઇન્જેક્શન 16 કરોડમાં પડે છે। એનજીઓ પણ કરી રહ્યું છે મદદ, જો કે એનજીઓ દ્વારા આવા બાળકની બીમારીના ઇલાજ માટે 50% મદદ કરી અને બાળકના નામનું એકાઉન્ટ ખોલાવી મદદ માટે સોશિયલ મીડિયામાં અપીલ પણ કરવામાં આવી છે, જેથી આ બાળકને બચાવી શકાય। ZS ટીવી પણ આપને અપીલ કરી રહ્યું છે કે બને તેટલી મદદ આ બાળકને કરો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જેથી કોઈના ઘરનો દીપક બુજાઈ ન જાય। પાંચ માસના દૈવીકને છે મદદની જરૂર। સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી નામની થઈ છે બીમારી, 16 કરોડના ઇન્જેક્શનની છે જરૂર। ZS ટીવી પણ આપને કરી રહ્યું છે અપીલ।